મિત્રો કેમ છો બધા ફરી એકવાર મારી નવી રેસીપી સાથે સ્વાગત છે તમારું મારી ચેનલ ઈટ એન્ડ એન્જોય વિથ પ્રતિકમાં। તો આજે આપણે બનાવીશું ઉનાળાની સ્પેશિયલ મટકા લચ્છી। તો ચાલો દોસ્તો બનાવવાનું ચાલુ કરીએ ખૂબ સરળ અને સહેલી રીતે મટકા લચ્છી। तो मित्रों मटका लच्छी बनावा माटे आपणे सामग्री जोई लईए। तो अहींया काजू लीधा छे, बदाम, एलची अने खांड अने जामेलुं दહીં लीधुं छे। लच्छीमां नाखवा माटे आपणे खांडनी चाळणी तैयार करी लईए। खांड नाख्या पछी पाणी नाखशुं। तो मित्रों चाळणी तैयार करवा माटे आपणे गरम नथी करवानुं, આવી રીતે પાણી નાખીને ખાંડ ઓગાળી લેવાની છે। તો મિત્રો આપણી ચાળણી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે એમાં એલચીનો ભૂકો નાખીને મિક્સ કરી લઈએ। આપણું જે જામેલું દહીં છે એમાંથી ઉપરથી આપણે મલાઈ કાઢી લઈશું। आ मलाई આપણે એટલા માટે કાઢી કે લચ્છી બન્યા પછી ઉપરથી ગ્લાસમાં એક એક ચમચી નાખવા માટે। હવે આપણે મટકામાં દહીં લઈને આ ઝેવણીથી ભાંગી લેશું। तो मित्रों एक ग्लास लच्छी बनावा माटे आपणे एमां एक चमचो खांडनी चाळणी नाखशुं। हवे आपणे एमां भांगेलुं दહીં नाखशुं। तो मित्रों दહીં मैं अहींया ठंडू लीधुं छे एटले हूँ बरफनो उपयोग नथी करतो। तमारे करवो होय तो तमे करी शको। चाळणी नाख्या पछी आपणे लच्छीने आवी रीते बराबर मिक्स करी लईए। હવે આપણે જે મલાઈ કાઢી હતી એક એક ચમચી આપણે મલાઈ ગ્લાસમાં નાખશું। હવે લચ્છીને આપણે ડ્રાય ફ્રૂટથી આપણે સજાવી લેશું।